આકાશવાણી સમાચાર જયેશ વેગડા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે નવી દિલ્હીના તાલકટોરા સ્ટેડિયમ ખાતે પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમની 5મી આવૃત્તિમાં વિદ્યાર્થીઓ, શિક્ષકો અને માતાપિતા સાથે વાર્તાલાપ કરશે. કેન્દ્ર સરકારે નાગાલેન્ડ, આસામ અને મણિપુરમાં લશ્કરી દળોના ખાસ અધિકાર કાયદા અફસા હેઠળ અશાંત વિસ્તારોને ઘટાડવાનો નિર્ણય લીધો છે. રશિયા અને બ્રિટનના વિદેશ મંત્રીઓ ભારત સાથેના દ્વિપક્ષીય સંબંધો મજબૂત બનાવવા ચર્ચા કરવા દિલ્હી પહોંચ્યા. પાકિસ્તાનના પ્રધાનમંત્રી ઇમરાન ખાને તેમની સરકારને ઉથલાવવા વિદેશી શક્તિઓ ષડયંત્ર ઘડી રહી હોવાના આરોપને દોહરાવ્યો છે. રાષ્ટ્રીય સંતોષ ટ્રોફી ફૂટબોલ સ્પર્ધાનો કેરળના મલ્લપુરમ ખાતે શનિવારથી આરંભ થશે અને ભારતના ઈશાન ભટનાગર અને તનિષ્કા ક્રાસ્ટોની જોડી ઓરેલિયન્સ માસ્ટર્સ 2022માં મિક્સ્ડ ડબલ્સની ક્વાર્ટર ફાઇનલમાં પહોંચી છે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે નવી દિલ્હીના તાલકટોરા સ્ટેડિયમ ખાતે પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમની 5મી આવૃત્તિમાં વિદ્યાર્થીઓ, શિક્ષકો અને માતાપિતા સાથે વાર્તાલાપ કરશે. પ્રધાનમંત્રી આ લાઇવ પ્રોગ્રામમાં તેમની અનોખી રીતે આકર્ષક શૈલીમાં વિદ્યાર્થીઓના પરીક્ષાના તણાવને લગતા પ્રશ્નોના જવાબ આપે છે. આ સહભાગી પ્રોગ્રામ દરમિયાન શ્રી મોદી બોર્ડની પરીક્ષામાં બેસનારા વિદ્યાર્થીઓ સાથે વાર્તાલાપ કરશે. વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓ પણ પ્રધાનમંત્રીને પ્રશ્નો પૂછશે. આ તમામને ઓનલાઇન સર્જનાત્મક લેખન સ્પર્ધાના આધારે શોર્ટલિસ્ટ કરવામાં આવ્યા છે. આ કાર્યક્રમ માટે 15 લાખથી વધુ વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓએ નોંધણી કરાવી હતી. પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમનું જીવંત પ્રસારણ દૂરદર્શનની ડીડી નેશનલ, ડીડી ન્યૂઝ, ડીડી ઇન્ડિયા ચેનલ તથા રેડિયો ચેનલો અને ડિજીટલ મીડિયા સહિત યુટ્યુબ ચેનલ પર પ્રસારણ કરવામાં આવશે. દરમિયાન પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમમાં ગુજરાતની 40,000થી વધુ શાળાના 55 લાખ વિદ્યાર્થીઓ જોડાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગાંધીનગરની કડી સર્વ વિદ્યાલય સેક્ટર 23ના વિદ્યાર્થીઓ સાથે આ કાર્યક્રમમાં સહભાગી થશે. આ ઉપરાંત જાહેર સ્થળોએ નાગરિકો પણ આ કાર્યક્રમનું જીવંત પ્રસારણ નિહાળી શકે તે માટે ગુજરાતમાં ઠેર ઠેર 349 જેટલા મોટા એલઈડી સ્ક્રીન ગોઠવવાની વ્યવસ્થા કરવામાં આવી છે. કેન્દ્ર સરકારે નાગાલેન્ડ, આસામ અને મણિપુરમાં લશ્કરી દળોના ખાસ અધિકાર કાયદા અફસા હેઠળ અશાંત વિસ્તારોને ઘટાડવાનો નિર્ણય લીધો છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે જણાવ્યું કે બળવાખોરીનો અંત લાવવા અને શાંતિ સ્થાપવાના અનેક કરારોને કારણે સુધરેલી સ્થિતિ અને ઝડપી વિકાસના પરિણામે અશાંત વિસ્તારોમાં ઘટાડો થયો છે. તેમણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની પ્રતિબદ્ધતાના વખાણ કરતા કહ્યું કે દાયકાઓથી ઉપેક્ષિત ઉત્તર પૂર્વ ક્ષેત્ર હવે શાંતિ, સમૃદ્ધિ અને અભૂતપૂર્વ વિકાસના નવા યુગનું સાક્ષી બની રહ્યું છે. શ્રી શાહે આ મહત્વપૂર્ણ અવસર પર ઉત્તર પૂર્વના લોકોને અભિનંદન પાઠવ્યા હતા. રશિયાના વિદેશમંત્રી સર્ગેઈ લાવરોવ તેમની 2 દિવસીય ભારતની મુલાકાતે ગઈકાલે નવી દિલ્હી આવી પહોંચ્યા છે. આજે તેઓ વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર સાથે દ્વિપક્ષીય બેઠક કરશે. ઉલ્લેખનીય છે કે 24મી ફેબ્રુઆરીએ રશિયાએ યુક્રેન પર શરૂ કરેલા હુમલા બાદ રશિયાની આ પ્રથમ ઉચ્ચ સ્તરીય ભારતની યાત્રા છે. ચીનની 2 દિવસીય યાત્રા પૂર્ણ કર્યા બાદ શ્રી લાવરોવ ભારત આવી પહોંચ્યા છે. દરમિયાન નેપાળના પ્રધાનમંત્રી શેર બહાદુર દેવભા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આમંત્રણથી ભારતની 3 દિવસની મુલાકાતે આજે નવી દિલ્હી આવશે. તેમની સાથે તેમની પત્ની ડોક્ટર આરજુ દેવભા અને એક ઉચ્ચ સ્તરીય પ્રતિનિધિમંડળ પણ આવશે. ગત વર્ષે જુલાઈમાં સત્તા સંભાળ્યા બાદ નેપાળના પ્રધાનમંત્રીની આ પ્રથમ દ્વિપક્ષીય વિદેશ યાત્રા છે. શ્રી દેવભા ઉપરાષ્ટ્રપતિ એમ વેંકૈયા નાયડુ સાથે મુલાકાત કરશે અને આવતીકાલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે પણ વાતચીત કરશે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર અને રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત દોભાલ પણ નેપાળના પ્રધાનમંત્રી સાથે મુલાકાત કરશે. શ્રી દેવભા ઉત્તરપ્રદેશમાં વારાણસીની પણ મુલાકાત લેશે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે કહ્યું છે કે ભારત બ્રિટન સંબંધો માટે 2030ના આયોજનમાં ઘણી પ્રગતિ થઈ છે. ડોક્ટર જયશંકરે ગઈકાલે દિલ્હીમાં બ્રિટનના વિદેશમંત્રી અને રાષ્ટ્રમંડળના વિકાસ કાર્ય સચિવ સુશ્રી એલિઝાબેથ ટ્રસ સાથે ઉચ્ચ સ્તરીય કક્ષાની ચર્ચા કરી હતી. સુશ્રી ટ્રસ ગઈકાલે ભારતની 1 દિવસીય મુલાકાતે હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને બ્રિટનના પ્રધાનમંત્રી બોરિસ જોન્સન વચ્ચે ગયા વર્ષે 4 મેના રોજ વર્ચ્યુઅલી યોજાયેલી ભારત બ્રિટન શિખર બેઠકમાં ભારત બ્રિટન સંબંધોમાં વધારો કરી તેને વ્યાપક વ્યૂહાત્મક ભાગીદારી તરફ અગ્રેસર બનાવેલ છે.
આસામમાં ભાજપ અને તેના સાથી પક્ષ યુપીપીએલે આસામની રાજ્યસભાની 2 બેઠકો જીતી લીધી છે. ભાજપના ઉમેદવાર પવિત્રા મરઘેરીતા અને યુપીપીએલના નરઝારી ચૂંટાઈ આવ્યા છે. વિપક્ષોએ ક્રોસ વોટિંગનો આક્ષેપ કરતા મતગણતરીમાં વિલંબ થયો હતો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે જટિલ સમસ્યાઓના ઉકેલમાં અનુભવ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. ગઈકાલે રાજ્યસભાના 72 સભ્યોની વિદાય અંગે સંબોધન કરતા શ્રી મોદીએ નિવૃત્ત થતા સભ્યોના બહોળા અનુભવને યાદ કરતા કહ્યું કે રાજ્યસભાના સભ્યો પાસે ઘણો અનુભવ હોય છે અને ક્યારેક જ્ઞાન કરતા અનુભવ વધુ મહત્વનો બની જાય છે. તેમણે કહ્યું કે સભ્યોએ આ સંસદમાં લાંબો સમય વિતાવ્યો છે અને ઉપલા ગૃહે સભ્યોના જીવનમાં ઘણું યોગદાન આપ્યું છે. તેમણે સભ્યોને વિનંતી કરી કે તેઓ આ અનુભવનો દેશના હિતમાં ઉપયોગ કરે અને ગૃહમાં એકઠા થયેલા તેમના અનુભવો લખે, જે આવનારી પેઢીને વધુ મદદરૂપ થશે. એક અગત્યની જાહેરાત. આકાશવાણીના સમાચાર વિભાગ દ્વારા 2 એપ્રિલથી નવો સાપ્તાહિક કાર્યક્રમ અભ્યાસ શરૂ કરવામાં આવી રહ્યો છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓને રોજગાર વાંચોને મદદરૂપ થવાના હેતુથી આ કાર્યક્રમ શરૂ થઈ રહ્યો છે. દર શનિવારે રાત્રે 9:30 થી 10 દરમિયાન આ કાર્યક્રમ એફએમ ગોલ્ડ પરથી પ્રસારિત કરવામાં આવશે અને તેનું પ્રસારણ ન્યૂઝ ઓન એર એપ તથા યુટ્યુબ અને ચેનલ પરથી સાંભળી શકાશે. દર અઠવાડિયે એક નવો વિષય પસંદ કરવામાં આવશે અને વિદ્યાર્થીઓ તેમાં સવાલો પૂછી શકશે. આ શનિવારનો વિષય છે ઇતિહાસ. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ તેમની કર્ણાટકની 2 દિવસીય મુલાકાત માટે ગઈકાલે રાત્રે બેંગ્લોર પહોંચ્યા છે. મુખ્યમંત્રી બસવરાજ બોમ્મઈ અને રાજ્ય ભાજપા અધ્યક્ષ નલિનકુમાર કટેલ સહિત અનેક નેતાઓએ શ્રી શાહનું હવાઈ મથકે સ્વાગત કર્યું હતું. શ્રી શાહ આજે તુમકુરમાં પ્રસિદ્ધ લિંગાયત ધાર્મિક સંસ્થા સિદ્ધગંગા મઠ ઉપર સ્વર્ગસ્થ ડોક્ટર શિવકુમાર સ્વામીની 115મી જયંતિ સમારોહમાં ભાગ લેશે. ગૃહ મંત્રાલયના જણાવ્યા અનુસાર તેઓ મુદેનહલ્લીમાં સત્યસાઈ ગ્રામમાં 400 પથારીવાળી હોસ્પિટલનો શિલાન્યાસ કરશે અને અન્ય કાર્યક્રમોમાં ભાગ લેશે. પાકિસ્તાનના પ્રધાનમંત્રી ઇમરાન ખાને તેમની સરકારને ઉથલાવવા વિદેશી શક્તિઓ ષડયંત્ર ઘડી રહી હોવાના આરોપને દોહરાવ્યો છે. પાકિસ્તાનની સંસદમાં અવિશ્વાસની દરખાસ્ત ઉપરની ચર્ચા અગાઉ લોકોને સંબોધતા તેમણે કહ્યું કે તેમણે અપનાવેલી સ્વતંત્ર વિદેશ નીતિના લીધે વિદેશી શક્તિઓએ તેમને પદ પરથી દૂર કરવાના પ્રયાસો શરૂ કર્યા છે. દરમિયાન ઇમરાન સરકાર સામેની અવિશ્વાસની દરખાસ્ત ઉપર ચર્ચા કરવા ગઈકાલે બોલાવેલી પાકિસ્તાન સંસદની 3જી બેઠક 3 એપ્રિલ સુધી મુલતવી રાખવામાં આવી છે. દરમિયાન પાકિસ્તાનના સત્તાધારી તહરીકે ઇન્સાફ પક્ષના સમર્થક એમક્યુએમ પક્ષે સત્તાધારી મોરચાને આપેલું સમર્થન પાછું ખેંચી લીધું છે. રાષ્ટ્રીય સંતોષ ટ્રોફી ફૂટબોલ સ્પર્ધાનો કેરળના મલપ્પુરમ ખાતે શનિવારથી આરંભ થશે. સ્પર્ધાની પહેલી મેચ બંગાળ અને પંજાબ વચ્ચે રમાશે. સ્પર્ધામાં ભાગ લેનાર 10 ટીમોને 2 ગ્રુપમાં વહેંચવામાં આવી છે. બંને જૂથોમાં ટોચના 2 સ્થાન મેળવનારી ટીમો 28 અને 29 એપ્રિલે રમાનારી સેમીફાઇનલમાં રમશે. સ્પર્ધાની ફાઇનલ 2 મેના રોજ યોજાશે. કેરળ સરકારે આ સ્પર્ધા માટે માળખાકીય અને અન્ય સહાય પૂરી પાડી છે. ભારતના ઈશાન ભટનાગર અને તનિષા ક્રાસ્ટોની જોડી ઓરેલિયન્સ માસ્ટર્સ 2022માં મિક્સ્ડ ડબલ્સની ક્વાર્ટર ફાઇનલમાં પહોંચી છે. આ જોડીએ નેધરલેન્ડની ટાઇસ વાન ડેર લેક અને ડેબોરા જીલની જોડીને 21-18, 22-20થી પરાજય આપ્યો હતો. જ્યારે ટોચનો ક્રમાંક ધરાવતા ભારતીય ખેલાડી સાઈ પ્રનીતનો પુરૂષોની સિંગલ્સમાં ફ્રાન્સના ક્રિસ્ટો પોપોવ સામે પરાજય થતાં તે સ્પર્ધામાંથી બહાર થઈ ગયો છે. મહિલા સિંગલ્સમાં ઈરા શર્માનો ઓસ્ટ્રેલિયાની હુઆન યુ વેન્ડી ચેન સામે પરાજય થયો છે. આ અગાઉ કિરણ જ્યોર્જ, મીરાબા લુવાંગ મેસન્સમ અને મિથુન મંજુનાથે પુરૂષ સિંગલ્સની પ્રી ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ કર્યો છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે નવી દિલ્હીના તાલકટોરા સ્ટેડિયમ ખાતે પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમની 5મી આવૃત્તિમાં વિદ્યાર્થીઓ, શિક્ષકો અને માતાપિતા સાથે વાર્તાલાપ કરશે. અને રશિયા અને બ્રિટનના વિદેશમંત્રીઓ ભારત સાથેના દ્વિપક્ષીય સંબંધો મજબૂત બનાવવા ચર્ચા કરવા દિલ્હી પહોંચ્યા છે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.